કેમ છો મિત્રો? ગઈકાલે આપણે સંખ્યા પદ્ધતિનો અભ્યાસ શરૂ કરેલો અને એમાં આપણે કેવી પ્રાકૃતિક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓનો અભ્યાસ કરેલો અને તમે તેમાં કેટલાક એક્ઝામ્પલ મેં તમને સોલ્વ કરવા આપેલા અને દરેક ઘણા બધા વિદ્યાર્થીઓએ મને કોમેન્ટ બોક્સમાં એનો જવાબ પણ આપ્યો અને ઘણા બધા વિદ્યાર્થીઓએ ન પણ આપ્યો. પરંતુ આજે આપણે ત્યાંથી આગળ જઈએ તો સૌપ્રથમ સમાન સમય સંખ્યા કોને કહેવામાં આવે કે જે સંખ્યાનો સમાન સમય સંખ્યા કોને કહેવાય તો જે સંખ્યાનું સાદુરૂપ આપતા દાખલા તરીકે આ 2/8 છે તેનું સાદુરૂપ આપીએ તો જવાબ કેટલો આવે 2 ચોક કેટલા થાય 8 જવાબ કેટલો આવશે 1/4. પછી બીજી સંખ્યા છે 3/12 તેનું સાદુરૂપ આપતા 3 ચોક કેટલા થાય 12 તો જવાબ કેટલો મળશે આપણને ફરીથી 1/4 4/16 તો 4 ચોક કેટલા થાય 16 અને સાદુરૂપ આપતા જવાબ કેટલો આવે 1/4. એટલે કે જે સમય સંખ્યાઓનું સાદુરૂપ આપતા દરેક વખતે જવાબ કેવો આવે સમાન મળતો હોય તો તેવી સંખ્યાઓને શું કહેવામાં આવે છે સમાન સમય સંખ્યાઓ કહેવાય છે. પછી છે મિત્રો બીજો એક માર્કના ક્વેશ્ચનમાં પૂછાય છે ક્રો પ્રાઇમ અથવા પરસ્પર અવિભાજ્ય સંખ્યા. એને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે ક્રો પ્રાઇમ. એટલે ઘણીવાર ગુજરાતીમાં લખી આપે છે ક્રો પ્રાઇમ સંખ્યા કોને કહેવાય અથવા તો પરસ્પર અવિભાજ્ય સંખ્યા. તો મિત્રો જે સંખ્યાને p અને q ને એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ ન મળતો હોય દાખલા તરીકે અહીંયાથી આપણે 1/3 તો આ દરેકનો આપણે અવયવ પાડીએ અને અવયવ પાડો તો કેટલા થશે 1 * 1 થાય અને 3 * 3 તો આમાં બંનેમાં સામાન્ય અવયવ કયો છે 1 જ. એટલે જો જે સંખ્યાઓ એટલે p અને q નો બંનેનો સામાન્ય અવયવ કયો મળે 1 મળે તો તેવી સંખ્યાને શું કહેવામાં આવે છે કો-પ્રાઇમ સંખ્યા. તો બીજું ઉદાહરણ લખીએ 2/3 તો આમાં 2 અને 3 તો 2 ના અવયવ પાડો તો 2 * 1 2 થાય 3 ના અવયવ 3 * 1 3 તો બંનેમાં કયો સામાન્ય અવયવ છે 1 તો આ સંખ્યાને શું કહેવામાં આવે છે કો-પ્રાઇમ સંખ્યા કહેવાય છે. મિત્રો આપણે કાલે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા શીખ્યા. તેના પરથી આપણે ટેક્સ્ટબુકમાં સ્વાધ્યાય 1.1 માં કેટલાક વિધાન સત્ય છે કે નહીં તે ચકાસવાનું છે. તો આપણે એ વિધાન જોઈએ. તો પહેલું વિધાન કયું છે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. મિત્રો પ્રાકૃતિક સંખ્યા એટલે પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવવામાં આવે છે કેપિટલ N. એમાં કઈ સંખ્યાઓ હોય 1 2 3 4 એમ બધી સંખ્યાઓ શેમાં આવે પ્રાકૃતિકમાં. પૂર્ણ સંખ્યા કઈ શેના વડે દર્શાવાય W વડે. એમાં કઈ સંખ્યાઓ આવે છે 0 1 2 3. તો જો આ વિધાન શું કહે છે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે તો પ્રાકૃતિક સંખ્યા આવી 1 2 3 પૂર્ણ સંખ્યા કઈ છે 0 1 2 3 માટે બધી પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં આવેલી છે. હા આવેલી છે મિત્રો. તો માટે આ વિધાન કેવું છે વિધાન સત્ય છે કે ભાઈ બધી પ્રાકૃતિક સંખ્યાઓ શેમાં આવેલી છે પૂર્ણ સંખ્યામાં આવેલી છે. હવે બીજું વિધાન જોઈએ દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. હવે પૂર્ણાંક એટલે આપણને સૌપ્રથમ ખ્યાલ આવવો જોઈએ પૂર્ણાંક એટલે શેના વડે દર્શાવવામાં આવે કેપિટલ Z વડે. એમાં કઈ સંખ્યાઓ આવે તો ઋણ સંખ્યાઓ ઋણ 1 0 1 એટલે ઋણ સંખ્યાઓ શૂન્ય અને ધન સંખ્યાઓ. પૂર્ણ સંખ્યામાં કઈ આવે તો પૂર્ણ સંખ્યામાં ને શેના વડે દર્શાવાય W વડે. એમાં કઈ સંખ્યાઓ આવે 0 1 2 3. તો જો બધી જ પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં આવેલી છે ના મિત્રો ખાલી ધન સંખ્યા જ આવેલી છે. ઋણ સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવેલ નથી. માટે આ વિધાન કેવું છે અસત્ય વિધાન છે. કેવું વિધાન છે આ વિધાન કેવું છે આપણને અસત્ય છે. પછી ત્રીજું જોઈએ દરેક સમય સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યા છે. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આ દરેક સમય સંખ્યા એટલે દાખલા તરીકે 2/1 2/3 એ બધી સંખ્યાઓને શું કહેવામાં આવે છે સમય સંખ્યા. તો દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હવે મિત્રો આપણને ખબર છે પૂર્ણમાં કઈ સંખ્યા આવે 0 1 2 3 એટલે દરેક પૂર્ણાંક સંખ્યા આવી જોઈએ. તો અહીં જો 1/2 નો ભાગાકાર કરો તો જવાબ કેટલો આવશે 0.5. એટલે જો દશાંશ ચિહ્નમાં આવેલી સંખ્યા કોઈ પૂર્ણ સંખ્યામાં આવેલ છે નથી. માટે આ વિધાન પણ શું છે અસત્ય છે. આ વિધાન કેવું છે અસત્ય છે. કેમ એનું કારણ શું છે કે કારણ કે 1/2 એ પૂર્ણ સંખ્યા નથી. મિત્રો આ પરથી ઘણા બધા વિધાન નીકળે છે. એક ચોથું વિધાન જોઈએ શું શૂન્ય એ એક સમય સંખ્યા છે
શું તમે તેને p પૂર્ણાંક અને q શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા pq માટે p ના છેદમાં q સ્વરૂપમાં લખી શકશો? આ મિત્રો જરી વિડિયો પોઝ કરજો અને એક વિચારજો અને તમે તમારો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને પછી આગળ વિડિયો ચાલુ કરજો અને તમે જવાબ જોજો. તો આપણે જોઈએ શું શૂન્ય એક સમય સંખ્યા છે? તો હવે શૂન્ય, આ શૂન્ય છે એક સમય સંખ્યા કહેવાય. તો મિત્રો આપણે બાળપણથી આપણે 5મા ધોરણ કે 7મા ધોરણથી ભણતા આવ્યા છે કે જો કોઈ સંખ્યા અંશમાં હોય અને છેદમાં કોઈ પણ ન હોય સંખ્યા, તો છેદમાં કેટલા હોય? 1 હોય છે. માત્ર શૂન્ય એ એક સમય સંખ્યા છે. તો મિત્રો આ શૂન્ય એક સમય સંખ્યા છે. હવે તો આપણને શું કહે છે? p પૂર્ણાંક અને q શૂન્યેતર પૂર્ણાંક હોય. એટલે p પૂર્ણાંકમાં તો આપણને ખબર છે, પૂર્ણાંકમાં તમને હવે કઈ સંખ્યા આવે છે જે મિત્રો તમને ખબર જ છે. એટલે બીજા કઈ લખી શકીએ? p પૂર્ણાંક તરીકે આપણે ઋણ 3 લઈએ અને છેદમાં શૂન્યેતર. એટલે મિત્રો આનો અર્થ ખાસ ધ્યાન રાખજો, શૂન્યેતર એટલે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા. એટલે ઋણ 3 ના છેદમાં 2, 0 ના છેદમાં 2, 1 ના છેદમાં 2 આ બધી સંખ્યાઓ શું થાય? p છેદમાં q સ્વરૂપમાં લખી શકાશે. આ યાદ રાખજો, શૂન્ય એક સમય સંખ્યા છે. તો મિત્રો હા આવશે. કેમ? કારણ કે શૂન્ય ના છેદમાં તમે 1 લખી શકો છો, એટલા માટે આ સમય સંખ્યા છે. મિત્રો આને યાદ રાખવા માટેનું એક નાની ટ્રીક છે. દાખલા તરીકે આ પ્રાકૃતિક સંખ્યા n એ શેમાં આવેલી છે? પ્રાકૃતિક બધી સંખ્યાઓ શેમાં આવેલી છે? પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવેલી છે. એટલે શેમાં આવેલી છે? w માં. બરાબર? દરેક પૂર્ણ સંખ્યા શેમાં આવેલી છે? પૂર્ણાંક સંખ્યામાં આવેલી છે. તો એનો ગણ કેવો થાય? z માં આવેલી છે. દરેક પૂર્ણાંક સંખ્યા શેમાં આવેલી છે? સમય સંખ્યામાં આવેલી છે. એટલે q. આ બધી સંખ્યાઓ શેમાં આવેલી છે? આ બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યા અને r વડે કહેવામાં આવે છે, જે આપણે આગળ અભ્યાસ કરીશું. એટલે મિત્રો આ તમે એક યાદ રાખી લો એટલે 1 માર્ક તમારો એક્ઝામમાં પાકો. કારણ કે બધી જ પ્રાકૃતિક સંખ્યા શેમાં આવેલી છે? પૂર્ણ સંખ્યામાં. બધી જ પૂર્ણ સંખ્યા શેમાં આવેલી છે? પૂર્ણાંક સંખ્યામાં. બધી જ પૂર્ણાંક સંખ્યા શેમાં આવેલી છે? સમય સંખ્યામાં. અને આ બધી સંખ્યાઓનો ગણ શેમાં આવેલો છે? એને વાસ્તવિક સંખ્યામાં ગણ કહેવામાં આવે છે. ચાલો મિત્રો આજે એક નવો ટોપિક પકડીએ, અસમય સંખ્યા. હવે અસમય સંખ્યા કોને કહેવામાં આવે? તો જે સંખ્યા સમય સંખ્યા નથી તેને શું કહેવામાં આવે છે? અસમય સંખ્યા. એનું ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે વર્ગમૂળમાં 2 એનું આપણે વર્ગમૂળ નીકળતું નથી એટલે શું કહેવાય? અસમય સંખ્યા છે. પછી વર્ગમૂળમાં 3, ઘનમૂળમાં 3/10 હોય અથવા એવી સંખ્યા કે જેનું દશાંશ ચિહ્ન પછીની સંખ્યા શું હોય? અનાવૃત હોય. મિત્રો તમે ધોરણ 8 માં ભણી ગયા છે આવૃત કોને કહેવાય અને અનાવૃત કોને કહેવાય? આવૃત કોને કહેવાય? કે એક સંખ્યા શું થાય? પુનરાવર્તન પામતી હોય તો તેને શું કહેવામાં આવે? આવૃત કહેવામાં આવે. જ્યારે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો અહીંયા દરેક વખતે સંખ્યા બદલાય છે. અહીંયા એકવાર 0 છે, અહીં બે વાર થઈ ગયા, અહીં શું થઈ ગયું? 3 વાર. એટલે દરેક ફેરી બદલાય છે. એટલે આ સંખ્યા શું કહેવાય? અનાવૃત. જો દશાંશ સંખ્યા અનાવૃત હોય તો તે સંખ્યા કેવી કહેવાશે? અસમય સંખ્યા. આ સિવાયનું પણ એક્ઝામમાં પૂછાય છે. પાઈ સાથેની કોઈ પણ ગાણિતિક ક્રિયા, પાઈ સાથેની કોઈ પણ ગાણિતિક ક્રિયા એ પણ શું કહેવાશે? અસમય સંખ્યા કહેવાશે. દાખલા તરીકે તમને એક્ઝામ આપી દે પાઈ સમય છે કે અસમય, તો એ શેમાં આવશે? અસમય સંખ્યામાં. બીજું આપી દે પાઈ ના છેદમાં 2 સમય છે કે અસમય. જો પાઈ સાથેની ગાણિતિક ક્રિયા છે, આ ભાગાકાર છે એટલે શું આવશે? અસમય સંખ્યા જ આવશે. પાઈ વત્તા 2 આપી દે તમને તો પણ શું આવશે? અસમય સંખ્યા જ આવશે. પાઈ ભાગ્યા 3 આપી દે તો પણ શું આવશે? અસમય સંખ્યા. એટલે ટૂંકમાં પાઈ સાથેની કોઈ પણ ગાણિતિક ક્રિયા શું આવશે? અસમય સંખ્યા. એટલે મિત્રો યાદ રાખજો, અસમય સંખ્યા કોને કહેવામાં આવે? કે જે સંખ્યા સમય સંખ્યા નથી તેને શું કહેવામાં આવે છે? અસમય સંખ્યા. અસમય સંખ્યામાં કયો આવે? વર્ગમૂળમાં લખેલી સંખ્યા આવે, ઘનમૂળમાં લખેલી સંખ્યા આવે અથવા દશાંશ ચિહ્ન હોય અને કેવું હોય? અનાવૃત હોય તો તે સંખ્યા શું આવશે? અસમય સંખ્યામાં આવશે. પછી પાઈ સાથેની કોઈ પણ ગાણિતિક ક્રિયા હશે તે પણ શેમાં આવશે? અસમય સંખ્યામાં આવશે. હવે મિત્રો તમને કીધું વર્ગમૂળમાં કોઈ સંખ્યા હોય તો તેને શું કહેવામાં આવે? અસમય સંખ્યા. તો મિત્રો વર્ગમૂળમાં 4 એ સમય છે કે અસમય સંખ્યા? તો મિત્રો વર્ગમૂળમાં 4 એ શું આવશે? સમય સંખ્યા આવશે. કેમ સમય સંખ્યા આવશે? કારણ કે વર્ગમૂળમાં 4 નું વર્ગમૂળ નીકળે છે મિત્રો. કેટલા નીકળે છે? 2. એટલે એ શું કહેવાશે? એ સમય સંખ્યા છે. તમને દરેક જણને આ સમજ પડી ગઈ હશે. મિત્રો આના પર હું બે
તમે ક્વેશ્ચન આપું છું એ તમારે લખવાનું છે કે એ સંખ્યા સમય સંખ્યા છે કે અસમય સંખ્યા. દાખલા તરીકે વર્ગમૂળમાં 7 પછી વર્ગમૂળમાં 9 પાઈ પ્લસ 2 ના છેદમાં પાઈ પ્લસ 3. આ મિત્રો તમારે મને જણાવવાનું છે કે આ બધી સંખ્યાઓ ઉપર આ ત્રણ સંખ્યા તમે લખેલી છે એ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા. નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ બધી સંખ્યાઓ કેવી છે, સમય છે કે અસમય સંખ્યા. હવે મિત્રો આ અસમય સંખ્યા પછી કઈ આવે છે, વાસ્તવિક સંખ્યા. તો વાસ્તવિક સંખ્યા કોને કહેવામાં આવે કે સમય સંખ્યા અને અસમય સંખ્યાઓને એક સાથે લેતા જે સમૂહ મળે છે તેને શું કહેવામાં આવે છે, વાસ્તવિક સંખ્યા. આને વાસ્તવિક સંખ્યાને શેના વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ R વડે. મિત્રો પૂછી શકાય એક્ઝામમાં. આપણું પાઠ્ય પુસ્તક છે તેની અંદર એક નાનો એક ચિત્ર આપેલું છે, એમાં એક પોટલી લઈને એક વ્યક્તિ ચાલતો હોય એવું બતાવે છે. આખી આ બધી સંખ્યાઓને ભેગી કરેલી છે અને એક વ્યક્તિ લઈને ચાલે છે તેને બતાવેલું છે અને ત્યાં લખેલું છે વાસ્તવિક સંખ્યા. એટલે વાસ્તવિક સંખ્યા કોને કહેવામાં આવે, બધી સંખ્યાઓનો ગણ તેને શેમાં આવશે, વાસ્તવિક સંખ્યા. એમાં કઈ કઈ સંખ્યા આવે છે, આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા. આ બધી સંખ્યાઓ શેમાં આવેલી હોય, વાસ્તવિક સંખ્યા. એટલા માટે મિત્રો આપણે જે આપણું ચેપ્ટરનું નામ છે સંખ્યા રેખા. સંખ્યા રેખા આના પછીના વિડિયોમાં આપણે અભ્યાસ કરીશું. સંખ્યા રેખા એટલે આ રીતે આપણે સંખ્યા રેખા દોરવાની છે અને એના પર બધી સંખ્યાઓને દર્શાવવાની છે. મિત્રો આ ચેપ્ટરમાં તમે સંખ્યા રેખા ધોરણ 8 માં પણ આવી હતી ત્યારે તમને અસમય સંખ્યા નહીં આવેલી, ફક્ત પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓ જ આવેલી હતી, તેને દર્શાવવાની હતી અને વધારે તમે સમય સંખ્યા દર્શાવેલી છે. આ ચેપ્ટરમાં આપણે 9મા ધોરણમાં એક સ્ટેપ આગળ વધીશું અને અસમય સંખ્યાને સંખ્યા રેખા પર અથવા વાસ્તવિક સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવવામાં આવે છે તેનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આનો અભ્યાસ કરજો મિત્રો અને નેક્સ્ટ વિડિયોમાં આપણે વાસ્તવિક સંખ્યા રેખા ઉપર અસમય સંખ્યાને કેવી રીતે દર્શાવીશું તેનો અભ્યાસ કરીશું.